तो बीजी तरफ मोरबीमां लोडर चालकनी बेदरकारीथी बाळकनुं मोत निपजुं छे। कालिकानगर गामे मिनरल्सना कारखानामां बनी घटना। श्रमिक परिवारना 3 वर्षीय बाळकनुं करुण मोत निपजुं। लोडर चालके बेदरकारी दाखवता मोत निपजुं। बाळक लोडरना सुपड़ामां रमतुं हतुं। लोडरनुं सुपड़ुं ऊंचुं करता बाळक नीचे पटकाता मोत निपजुं छे। बाळकना पिताए नोंधावी छे पोलीस फरियाद। अमदावाद शहर में हिट एंड रन की वधु एक घटना सामे आवी छे। शहर ना अमराईवाड़ी में विस्तार में पूरपाट झड़पे आवी रहेली कारे एक वृद्ध ने अड़फेटे लीधा। अनुपम थी न्यू कॉटन जता मार्ग पर 74 वर्षीय अमरचंद राजपूत वहली सवारे चालवा निकळ्या हता त्यारे अजाण्यो कार चालक टक्कर मारीने त्यांथी फरार थई गयो। अकस्मात में अमरचंद राजपूतनुं घटनास्थळे ज मौत निपज्युं। कार चालक अकस्मात सर्जीने फरार थई गयो हतो। घटनाना सीसीटीवी सामे आव्या छे। पोलीसे कार चालकने पकड़वा तपास हाथ धरी छे। तो वडोदराना भायलीमां लटकती लाश मळी छे। 45 वर्षीय व्यक्तिनी लटकती लाश मळी। वृक्ष पर लटकती लाश मळता चकचार मची गई छे। फायर विभागे मृतदेहने नीचे उतार्यो। आ समग्र मामले पोलीस द्वारा वधु तपास करवामां आवी रही छे। तो नर्मदा जिल्लामां आयोजित विकास सप्ताह कार्यक्रममां सांसद मनसुख वसावा बगड्या। मनसुख वसावा भाषण करवा उभा थया त्यारे खाली खुर्शीओ जोईने लालघूम थई गया। सांसदे कह्युं के सरकारना विकासनी वात थती होय त्यारे लोको कार्यक्रममांथी उभा थईने जता रहे ते न चाले। जे अधिकारीओने जवाबदारी सोंपी छे तेने ध्यान राखवुं जोईए। कार्यक्रममां हजी मंत्रीजीनुं भाषण बाकी हतुं ते पहेला ज लोको खुर्शीओ परथी उभा थईने जता रहता सांसद मनसुख वसावा गुस्सामां जोवा मळ्या। जो कि मंत्री भीखुसिंह परमारे आ बाबतने मन मोटू राखीने लेवा जणाव्युं। भीखुसिंह परमारे नमતું લેતા કહ્યું કે કેટલાક મિત્રોને બેસી રહેવાની ક્ષમતા ઓછી હોય છે। નહીં જે લોકોને આપણે લાવ્યા છે એને ગંભીરતા નથી। ઉઠી ઉઠીને બહાર જાય છે। આજ આપણે શીખવાનું છે ભાઈ અને હું તો સ્પષ્ટ જવાબવાળો માણસ છે। સાચું તો કેવું પડે સરકાર આટલું બધું સખત ધ્યાન આપે છે। વહીવટી તંત્ર અધિકારી આટલું સખત ધ્યાન આપે છે મહેનત કરી રહ્યા છે તો આપણે એટલું તો સમજીએ ન હું તો ક્યાં સુધી કહું એટલે જ આપણે જિલ્લો પાછળ છે જો તું ગંભીરતા નથી આપણો દુનિયા બહુ આગળ વધી ગઈ છે ભાઈ। સમાચારનો પ્રવાહ યથાવત રહેશે। આ લોકેશ એક બ્રેક માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી। भरूचना अंकलेश्वर जीआईडीसीमांथी करोड़ों रूपियानुं ड्रग्स झड़पायुं। दिल्ली अने गुजरात पोलीसे जॉइंट ऑपरेशन पार पाड़ी 5,000 करोड़नी किंमतनुं 518 किलो कोकीन जप्त कर्युं। पोलीसे बातमीना आधारे आवकार फार्मामां रेड करी हती। फार्मा कंपनीमां रेड दरमियान मोटा प्रमाणमां ड्रग्स झड़पाता पोलीस पण चौंकी उठी। आ ड्रग्स दिल्ली पोलीसे कब्जे लई कायदेसरनी कार्यवाही हाथ धरी। आवकार फार्मा त्रणे डायरेक्टर ने सकंजामां लेवाया। अश्विन केशुभाई रामाणी ब्रिजेश कोथिया ने विजय केशवलाल भेसियानी धरपकड़ करवामां आवी छे। पोलीस तरफथी ड्रग्स मामले गुनो दिल्लीमां नोंधाता कंपनीना मालिक सहित 5 लोकोने दिल्ली लई जवाशे। गुनानी गंभीरता अने पहला गुनो दिल्लीमां नोंधायो होवाथी अंकलेश्वरमां आ मामले कोई गुनो दाखल नथी करायो। ट्रांजिट रिमांडनी अंकलेश्वरमांथी धरपकड़ करायेला कंपनीना मालिक सहित 5 लोकोने दिल्ली लई जवाशे। जो के जिल्ला पोलीस आवा गुनेगारों सामे संपूर्ण सक्रिय अने कायदाना पालन माटे सहयोग मां रहेशे। आवकार फार्मा कंपनी पर हाल जीपीसीबी अने सीटनी टीम पण धामा नाखी चुकी छे। ड्रग्सनो आटलो मोटो जत्थो क्यांथी आव्यो अने तेना तार क्यां सुधी छे तेने लईने पोलीस तपास शुरू करी चुकी छे। आरोपी पासेथी दुबई अने यूके चाली रहेला आंतरराष्ट्रीय सिंडिकेटना संबंधमां आगळनी पूछपरछ थई रही छे। બનાસકાંઠાના ડીસામાં 80 લાખની વધુની લૂંટની ઘટના જોવા મળી। બંદૂકની અણીએ 2 આરોપીઓ લૂંટ ચલાવી હોવાની માહિતી મળતા પોલીસ દોડતી થઈ ગઈ છે। આંગડિયા પેઢીના હવાલાના નાણાંની લૂંટ ચલાવવામાં આવી। આંગડિયા પેઢીનો કર્મચારી એક્ટિવા પર આંગડિયાના નાણાં લઈને જઈ રહ્યો હતો ત્યારે લાલજાલી 3 રસ્તા પાસે તેને રોકીને લૂંટવામાં આવ્યો। લૂંટારૂઓએ રિવોલ્વરની અણીએ રૂપિયા ભરેલી બેગની લૂંટ ચલાવી। 2 લોકો બંદૂક બતાવી રૂપિયાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા। હાલ પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે। એસપી ડીવાયએસપી સહિતના અધિકારીઓ પણ સ્થળ પર પહોંચ્યા અને તપાસ શરૂ કરી। ડીસા દક્ષિણ ઉત્તર અને તાલુકા પોલીસ તપાસમાં જોડાય છે। એલસીબી એસઓજી સહિતની ટીમો પણ લૂંટની તપાસ માટે કામે લાગી છે। લૂંટારૂઓને પકડવા ડીસા શહેર સહિત જિલ્લામાં નાકાબંધી કરવામાં આવી છે। પોલીસ આંગડિયા કર્મચારીની પણ પૂછપરછ કરી રહી છે।
દિવાળીના તહેવારો નજીક છે ત્યારે ભેળસેળિયા સક્રિય થઈ ગયા છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો એક કિસ્સો સામે આવ્યો. મહેસાણાના કડીમાં આવેલી જીઆઈડીસીમાંથી ફૂડ વિભાગે અંદાજે 1.24 કરોડનું શંકાસ્પદ નકલી ઘી ઝડપી લીધું છે. પામતેલમાં ફોરેન ફેટ ભેળવી દાણાદાર નકલી ઘી બનાવાતું હતું. ફેક્ટરીના માલિક જનક ભાવસર અને સંચાલક રામુ ડાકુરામ ડાંગી વિરુદ્ધ જાણવા જોગ ફરિયાદ નોંધાઈ છે. આ ઘી દાહોદ, ગોધરા, પંચમહાલ તેમજ મધ્યપ્રદેશમાં વેચાણ માટે મોકલાતું હતું. જોકે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ દ્વારા ફૂડ વિભાગની કામગીરીને બિરદાવવામાં આવી હતી. રાજ્યમાંથી અત્યાર સુધીમાં કુલ 4.5 કરોડના નકલી ઘી, મસાલા તેમજ માવા પકડાયા છે. તહેવારના સમયે નકલી ઘી, માવો કે દૂધની બનાવટનું મેન્યુફેક્ચરિંગ ન થાય તે માટે વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. મોટો ખુલાસો થયો છે. બે મુખ્ય આરોપીઓના ડીએનએ મેચ થઈ રહ્યા છે. આરોપી મુન્ના બંજારા અને મુમતાઝ ઉર્ફે આફતાબ બંજારાના ડીએનએ મેચ થયા છે. દુષ્કર્મના આરોપીઓએ હદ વટાવી હોવાનો પોલીસ તપાસમાં ઘટસ્ફોટ થયો છે. નરાધમના મોબાઈલ ચેક કરતા પોલીસ પણ ચોંકી ઉઠી. આરોપીઓના મોબાઈલમાંથી અશ્લીલ વિડીયો મળી આવ્યા. આરોપીઓએ કેટલાક ડેટા ડિલીટ કર્યા હોવાની પોલીસને આશંકા છે, જેને લઈ તમામના મોબાઈલ એફએસએલમાં મોકલવામાં આવશે. બીજી તરફ જુદા જુદા વિસ્તારમાંથી આરોપીઓના 30 સીસીટીવી ફૂટેજ મળ્યા છે. આરોપીઓને કડકમાં કડક સજા અપાવવાની પોલીસની તૈયારી છે. પોલીસ ખાસ ધારાશાસ્ત્રીઓ સાથે બેઠક કરશે. 16 ઓક્ટોબરે ચાર્જશીટ મૂકવાની તૈયારી કરી છે. તો જિલ્લા પોલીસે યુપી પોલીસને પત્ર લખી આરોપીઓની કુંડળી કઢાવવાની પણ જાણ કરી છે. હંમેશા વાદ વિવાદમાં રહેતા વડોદરા મહાનગરપાલિકામાં આંતરિક જૂથબંધીના કારણે હવે નાગરિકોની સુરક્ષા પણ જોખમમાં મુકાઈ રહી છે. એકબીજાના ટાંટિયા ખેંચવામાં ભાજપના નેતાઓ હવે રાજ્ય સરકારની સૂચનાનું પણ પાલન નથી કરી રહ્યા. મોરબી બ્રિજ દુર્ઘટના બાદ રાજ્ય સરકારે રાજ્યના તમામ બ્રિજની ગુણવત્તાની ચકાસણી કરાવી રિપોર્ટ મોકલવા નગરપાલિકા, મનપા અને પંચાયતોને સૂચના આપી હતી. વડોદરા મનપાએ પણ મોટા ઉપાડે કાસડ નામના કન્સલ્ટન્ટને બ્રિજની ચકાસણીની કામગીરી સોંપી ઇન્સ્પેક્શન કરાવ્યું. વેલકમ બેક. સમાચારમાં આગળ વાત કરીએ તો હારીજના કુરેજા ગામે પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાંથી મળ્યા છે બે મૃતદેહ. નર્મદા કેનાલમાંથી અજાણ્યા યુવક યુવતીની લાશ મળી આવતા ચકચાર. દુપટ્ટાથી બાંધેલી હાલતમાં કેનાલમાં તરતી બે લાશ મળી આવી. સ્થાનિક તરવૈયાઓની મદદથી મૃતદેહને બહાર કઢાયા. તો હારીજ પોલીસે બંને મૃતદેહની ઓળખ માટે તજવીજ હાથ ધરી છે. સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં ખોટા માણસો બેસાડી વેપારીઓ સાથે છેતરપિંડી કરતા મુખ્ય સૂત્રધારની ધરપકડ કરવામાં આવી છે. સુરત આર્થિક ગુના નિવારણ શાખા ઇકોસેલે હરિયાણા જેલમાંથી ટ્રાન્સફર વોરંટથી આરોપીનો કબજો મેળવ્યો. આરોપી રાકેશ થોડીની ધરપકડ કરાઈ છે. સુરતમાં વેપારીઓ પાસેથી અલગ અલગ ફર્મના નામે રૂપિયા 4.48 કરોડની કિંમતનો માલ મંગાવી હાથ અધ્ધર કરી દીધા હતા. આરોપીએ પારકો એક્સપોર્ટ નામથી બીજા નામે દુકાન ભાડે લીધી હતી. ત્યારબાદ 35 દિવસમાં કાપડના માલનું પેમેન્ટ આપવાનો વાયદો કરીને વેપારીઓ સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. ખાતરની અછત વચ્ચે કચ્છમાં અંજારના લાખપર ગામે ગેરકાયદેસર ખાતરનો જથ્થો ઝડપાયો છે. ખેડૂતોએ બોલેરો વાહનમાં લઈ જવાતો અંદાજિત 21,000થી વધુની કિંમતનો સબસિડાઇઝ નીમ કોટેડ ખાતરનો જથ્થો ઝડપી પાડ્યો હતો. એટલે કે ખેડૂતોના દરોડામાં 45 કિલોની 80 બોરી એટલે કે કુલ 3600 કિલોથી યુરિયા ખાતર ઝડપાયું હતું. ખેડૂતોએ કાયદેસરની કાર્યવાહી માટે ખેતી વિસ્તરણ અધિકારીને જાણ કરી હતી. ખેતી વિસ્તરણ અધિકારીએ અંજાર પોલીસને જાણ કરીને ફરિયાદ આપી હતી. તેમજ ખાતરના સેમ્પલને ટેસ્ટિંગ માટે મોકલી દેવાયું હતું. ત્યારે હવે આ મામલે જવાબદારો સામે કેટલી કડક કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. લાખાપર ગામે યુરિયા ખાતર જે પકડાયેલ છે તે બિલ વગરનું હોય, બિલ વગરનું હોવાથી એને ગેરકાયદેસર કહી શકાય, જેના કારણે ખેતીવાડી અધિકારી મારફતે તાત્કાલિક તે જથ્થો જપ્ત કરી પોલીસ કસ્ટડીમાં આપવામાં આવેલો છે. તેમજ આ અંગે જાણજોગ ફરિયાદ પણ આપવામાં આવેલી છે અને સદર જથ્થો ક્યાંથી લાવેલો છે અને કોની જોડેથી ખરીદી કરી છે અને કયા ઉદ્દેશ સાથે ક્યાં સપ્લાય કરવાનો તે તમામ વિગતો પોલીસ મારફતે આગળની કાર્યવાહી કરવામાં આવશે. તો સુરતના ઉમરામાં કરોડોની ઘરફોડ ચોરીના મામલે પોલીસે ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે 3 આરોપીની ધરપકડ કરી છે. ઓર્નામેન્ટલ શોપમાંથી 1.25 કરોડની ચોરી થઈ હતી, જે બાદ પોલીસને મોટી સફળતા. ક્રાઇમ બ્રાન્ચે 3 આરોપીઓની ધરપકડ કરી છે. તો મહત્વનું છે કે ઓર્નામેન્ટ શોપમાંથી ચોરી કરવામાં આવી હતી. ઉમરામાં કરોડોની ઘરફોડ ચોરી મામલે પોલીસને સફળતા હાંસલ થઈ.
तो खालिस्तानी आतंकवाद समर्थन में केनेडाए फरी भारत सामे झेर ओंक्यू छे, जेना कारणे भारत केनेडाना संबंधों सुधरवाना बदले वधु खराब थया छे। खालिस्तानी आतंकवादी हरदीप सिंह निज्जरनी हत्या ने लईने थई रहेल निवेदनबाजी वच्चे भारत अने केनेडा वच्चेना संबंधों में सतत खटाश आवी रही छे। बन्ने देश वच्चे राजनीतिक तनाव चरमसीमाए पहोंच्यो छे। केनेडाए भारत विरुद्ध झेर ओकता कह्युं के भारतीय एजेंट्स तेमनी धरती पर नागरिकों ने निशान बनावे छे। केनेडाए आतंकीओना समर्थन में भारत विरुद्ध झेर ओकता भारते पण पोताना 6 डिप्लोमेट्स ने परत बोलावानो निर्णय लीधो छे। साथे ज भारत में केनेडाना डिप्लोमेट्स ने लईने महत्वनु पगलू भर्युं छे। भारत में रहेला केनेडाना 6 राजदूतों ने तेमना देश में परत जवा कही दीधुं छे। आ पहला पण केनेडाए भारत सरकार ने पत्र लखी ने आपत्तिजनक टिप्पणी करी हती, जेने गंभीरता थी लेता भारते केनेडा हाई कमिश्नर ने समन्स मोकल्यु हतुं। जो कि हाल बने देश में तनाव ना कारणे केनेडा में वसता भारतीयों की सुरक्षा ने लईने सवाल उठ्या छे। केनेडा में मोटी संख्या में भारतीय सहित गुजरातीओ वसे छे, जेओ अभ्यास अने वर्क वीजा पर छे। तो महत्वनु छे कि केनेडा में वसता भारतीयों की सुरक्षा ने लईने पण सवाल उठी रहा छे अने लोको चिंता में पण मुकाया छे। ट्रूडोए फरी भारत सामे झेर ओक्यो छे। तो भारत अने केनेडा वच्चे वध्यो छे राजनीतिक तनाव। भारते पोताना 6 डिप्लोमेट्स ने परत बोलाव्या छे। उल्लेखनीय छे कि केनेडाना राजदूतों ने तेमना देश में परत जवा माटे पण आदेश करवामां आव्या छे।